वंदे मातरम डीए स्टूडेंट्स, आपणे जोता हता एकम नंबर 15 क्रोध करशो नहीं, जेना अंदर आपणे समग्र एकमनी समजूती जोई गया हता। आजे आपणे जोवाना छे तेना शब्दार्थ। मोटा भागे दरेक शब्दोना अर्थ हुं तमने एकम भणावता ज बतावी गई छुं, पण एक वार एने रिटनमां आपणे जोई लईए। पाठ, तेनो अर्थ थाय छे शिखामण। बराबर। आचरण, तेनो अर्थ थाय छे वर्तन। हाफवू, तेनो अर्थ थाय छे थाकी जवू। क्रोध, तेनो अर्थ थाय छे गुस्सो। गोखवू, तेनो अर्थ थाय छे मोढे करवू, रटण करवू। હવે આપણે જોઈશું એકમનો અભ્યાસ। અભ્યાસની અંદર પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના જવાબ આપો। તેમાં છે પ્રશ્ન નંબર 1, કૌરવો અને પાંડવો શું કરતા હતા। તો કૌરવો અને પાંડવો શું કરતા હતા, એકમના શરૂઆતમાં જ આપણે જોઈ ગયા હતા કે પહેલી લીટીમાં જ લખેલ હતું કે બાળપણમાં કૌરવો અને પાંડવો સાથે ભણતા હતા। બરાબર। તો ઉત્તરમાં આપણે આ રીતે લખીશું, કૌરવો અને પાંડવો બાળપણમાં સાથે ભણતા હતા। પ્રશ્ન નંબર 2 છે, ગુરુજીએ શું યાદ રાખવા કહ્યું હતું। તો ગુરુજીએ બધાને એક પાઠ શીખવાડ્યો હતો અને જે બધાને યાદ રાખવા માટે કહ્યું હતું, કયો પાઠ હતો તે, ક્રોધ કરશો નહીં। બરાબર। તો ઉત્તરમાં આપણે આ રીતે લખીશું, ગુરુજીએ क्रोध करशो नहीं ए याद राखवानु कह्युं हतु। त्यारबाद प्रश्न नंबर 3 छे, युधिष्ठिरे पाठ केम याद न राख्यो। एटले के कौरव अने पांडवोने बीजा दिवसे ज्यारे गुरुजी पूछे छे तो बधाने पाठ याद होय छे, परंतु युधिष्ठिरने पाठ याद नथी होतो। बराबर। तो केम याद नथी होतो, कारण के युधिष्ठिरे पोते पाठ याद राख्यो नहीं, कारण के तेमने पोते तेजी वाक्य हतु क्रोध करशो नहीं, ए वाक्य ऊपर विजय प्राप्त करी लीधो हतु, एटले ए वस्तु ने एमने पोताना जीवन में उतारी दीधी हती, माटे तेमने पाठ याद राखवानी शब्दों ने याद राखवानी जरूर हती नहीं। बराबर। तो आपणे उत्तर में आ रीते लखीशुं, युधिष्ठिरे पाठ एटला माटे याद न राख्यो कारण के तेमने क्रोध पर विजय मेळवो हतो, एटले तेमने पाठना शब्दोने याद राख्या नहीं। प्रश्न नंबर 4, गुरुजी युधिष्ठिर ने केम भेटी पड्या। एटले के गुरुजी आखा एकमनी अंदर गुरुजी युधिष्ठिर पर गुस्सो करे छे, तेमने मारे छे। बराबर। परंतु अंत में गुरुजी युधिष्ठिर ने भेटी पड़े छे। बराबर। तेमना गड़े लगावी दे छे, तो केम एवुं करे छे, कारण के गुरुजी ने ज्यारे गुरुजी युधिष्ठिर ने मारता होय छे त्यारे युधिष्ठिर ना चेहरा पर स्मित जोईने गुरुजी ने ख्याल आवी जाय छे के युधिष्ठिरे क्रोध उपर विजय प्राप्त करी लीधो छे। बराबर। अने हुं जे मारी रह्यो छुं, जे शब्द शीखवाडवा माटे मारी रह्यो छुं, ते शब्द ने हुं पोते जीवन में उतारी शक्यो नथी, એટલે એ વસ્તુના કારણે ગુરુજી યુધિષ્ઠિરને ભેટી પડે છે। તો ઉત્તરમાં આપણે આ રીતે લખીશું, ગુરુજી યુધિષ્ઠિરને ભેટી પડ્યા કારણ કે યુધિષ્ઠિરે ક્રોધ પર વિજય મેળવ્યો હતો। બરાબર। એમને ઘણું બધું મારતા હતા તો પણ તેમના આંખમાંથી આંસુ આવતા નહીં હતા કે ગુસ્સો પણ આવતો નહીં હતો, કારણ કે યુધિષ્ઠિરે ક્રોધ ઉપર વિજય પ્રાપ્ત કરી લીધો હતો। બરાબર। તો અહીં પ્રશ્નો પૂરા થાય છે, પ્રશ્નોના ઉત્તરો પૂરા થાય છે। હવે આપણે જોઈશું, ત્યાર પછી આપેલ છે જોડકા જોડો, જેમાં અ બ અને વચ્ચે જવાબ આપેલા છે, જવાબ માટેના ખાના આપેલા છે। અની અંદર છે પહેલો શબ્દ કૌરવો અને પાંડવો, અને સામે એ શબ્દોના રિલેટેડ એનાથી અનુસંધાન વાક્યો આપેલા છે, તો કયું વાક્ય એની સાથે મેળ થાય છે તે શોધીને પછી અહીં લખવાનું છે। તો કૌરવો અને પાંડવોની સાથે યુધિષ્ઠિરને માર માર્યો આવી શકે નહીં,
हसता रहे आवी शके नहीं, साथे साथे भणता ए शब्द ए वाक्य आवी शके। हा, कौरवो पांडवो साथे साथे भणता, बराबर, तो आ वाक्य आई शके, आवी शके। तो आ वाक्य ने आपणे लखीशुं कौरवो पांडवोना सामेना खानामां। बीजा शब्दो छे गुरुए कह्युं, तो गुरुए कह्युं मां युधिष्ठिर ने मार मार्यो आवी शके नहीं, हसता रहे आवी शके नहीं। आ वाक्य तो आपणे लखी लीधुं छे एटले आने हवे ध्यान पर लेशुं नहीं। क्रोध करवो नहीं, बराबर, आवी शके, यस, कारण के गुरुजीए क्रोध करवो नहीं ए पाठ बधाने याद राखवा माटे कह्युं हतुं। तो गुरुए कह्युं एनी सामे आपणे क्रोध करवो नहीं ते वाक्य लखीशुं, बराबर। त्रीजा शब्द छे गुरुए, तो तेना अंदर युधिष्ठिर ने मार मार्यो ते आवी शके, यस, गुरुए युधिष्ठिर ने मार मार्यो ते वाक्य आवी शके। तो एने आपणे गुरुएना सामेना खानामां लखीशुं युधिष्ठिर ने मार मार्यो। त्यारबाद चौथा नंबर पर शब्दो छे भाईओए, तो भाईओएनी अंदर युधिष्ठिर ने मार मार्यो ते वाक्य तो आवी गयुं एटले एने आपणे ध्यान पर नहीं लईशुं। हसता रह्या, यस, आ शब्द आ वाक्य आवी शके के भाईओए हसता रह्या नहीं, आ शब्द आ वाक्य नहीं आवशे। साथे भणता हता ते तो आपणे जोई गया, क्रोध करवो नहीं ए पण आवी गयुं छे एटले एने पण ध्यान पर नहीं लईशुं। मजाक करी ते वाक्य आवी शके, भाईओए मजाक करी, बराबर, तो आ शब्दोने आपणे भाईओना सामेना खानामां लखी देशुं। पांचमा नंबरनो शब्द छे युधिष्ठिर, तो युधिष्ठिर माटे मात्र एक ज शब्द बाकी रहे छे, हसता रह्या, बराबर, तो युधिष्ठिरना सामेना खानामां आपणे लखीशुं हसता रह्या। त्यारबाद एक्सरसाइजमां आगळ આપેલ છે તમને ગમતો કોઈ કૌરવો પાંડવોનો બનાવ લખો, એટલે કે કૌરવો અને પાંડવોને લગતી ઘણી બધી ઘટનાઓ, ઘણી બધી વાર્તાઓ તમે સાંભળેલી હશે, ટીવીમાં પણ જોયેલી હશે, તો એના અંદરથી તમને ગમતો કોઈ પણ એક બનાવ, કોઈ પણ એક પ્રસંગ તમારે અહીં આપેલ જગ્યાની અંદર લખવાનો છે, બરાબર। હું અહીં તમને કૌરવો અને પાંડવોને લગતો એક પ્રસંગ છે જયદ્રથની હત્યા, તે અહીં તમને વાંચી સંભળાવું છું। આ જે બનાવ છે તે ઘણો લાંબો છે અને બુકની અંદર લખીએ તો તેના અંદરની લીટીમાં આવી શકે તેમ નથી, માટે બુકમાં લખેલ નથી, તમને અહીં વાંચી સંભળાવું છું। તમારે આ પ્રસંગને, આ ઘટનાને નોટબુકની અંદર લખવું હોય તો લખી શકો છો, બરાબર। જયદ્રથની હત્યા, એટલે અભિમન્યુ પર થયેલ છળ અને ક્રૂરતાના સમાચાર અર્જુનને સાંજે મળ્યા। આ ઘટના કઈ છે, જ્યારે કૌરવો અને પાંડવો વચ્ચે યુદ્ધ ચાલુ થઈ જાય છે તે સમયનો બનાવ છે, કે ત્યારે અભિમન્યુનું છળના કારણે, છળ કપટ કરીને મૃત્યુ થાય છે અને તેના સમાચાર અર્જુનને સાંજે મળે છે, અને ત્યાં જ તેણે પ્રતિજ્ઞા કરી કે બીજા દિવસે સૂર્યાસ્ત પહેલા જયદ્રથની હત્યા કરશે, તેમ ન થાય તો તે તુરંત અગ્નિ સ્નાન કરશે। જેવા અભિમન્યુની મૃત્યુના સમાચાર મળે છે તરત જ અર્જુન પ્રતિજ્ઞા લે છે કે બીજા દિવસે સૂર્યાસ્ત થાય, સાંજ પડે એની પહેલા હું જયદ્રથની હત્યા કરીશ, અને જો હું એવું ના કરી શકું તો હું અગ્નિ સ્નાન કરીશ, એટલે કે હું પોતાની જાતને આગ લગાવીને મૃત્યુને પામીશ। બીજા દિવસે કૌરવો જયદ્રથને અર્જુનની સૌથી દૂર રાખે છે અને સસપ્તક, જેને યુદ્ધભૂમિમાં યા તો વિજય અથવા મૃત જ નીકળવાનું વરદાન છે, સહિત સર્વ લડવૈયાઓને અર્જુનને રોકવા લગાવી દેવામાં આવે છે। હવે કૌરવોને ખબર છે કે જો અર્જુન પોતે જ પોતાની જાતને આગ લગાડીને મૃત્યુ પામે તો તે લોકો અર્ધ જીત તો એમને મળી જ જવાની છે, એટલે તે લોકો જયદ્રથને અર્જુનથી દૂર રાખે છે, સાંજ સુધી એ લોકો જયદ્રથને અર્જુનથી દૂર રાખવા માંગે છે, અને એના માટે એ લોકો ઘણા બધા લડવૈયાઓ છે તેને અર્જુનને રોકવા માટે લગાવી દે છે। અર્જુન બીજે દિવસે કૌરવ સેનાને ચીરતો
हजारों लाखों लड़वैयाओ ने एक ज दिवस मा मारी नाखे छे। एटले बीजा दिवसे अर्जुने जयद्रथ ने मारवानो होय छे, माटे ते घणा बधा लड़वैयाओ ने हजारों लाखों लड़वैयाओ ने एक ज दिवस मा मारी नाखे छे। सूर्यास्त नजीक होवा छता अर्जुन नो रथ क्यांय जयद्रथ नजीक नथी पहोंचतो, એટલે કે સાંજ પડવા આવી જાય છે તો પણ અર્જુન જયદ્રથની નજીક પહોંચી શકતો નથી, કારણ કે જયદ્રથ અને અર્જુન વચ્ચે ઘણા બધા સૈનિકો ઉભેલા હોય છે। અર્જુન પોતાની નિષ્ફળતા જોઈ દુઃખી થઈ જાય છે અને માનસિક રીતે પોતે અગ્નિ સ્નાન કરવા માટે તૈયાર થઈ જાય છે, એટલે કે સાંજ પડવાની તૈયારી થઈ ગઈ હોય છે। એટલે તે વિચારે છે કે હવે હું એને મારી શકીશ નહીં, એટલે હવે પોતે અગ્નિ સ્નાન કરવા માટે તૈયાર થઈ જાય છે। કૃષ્ણ સર્વશક્તિમાન હોવાથી તાત્પર ઋતુ સૂર્યગ્રહણ રચે છે। કૃષ્ણ ભગવાન શું છે, સર્વશક્તિમાન છે, એટલે તે અર્જુનની સ્થિતિ જોઈને તરત જ સૂર્યગ્રહણની રચના કરે છે કે ત્યારે સૂર્ય થોડીક વાર માટે ઢંકાઈ જાય। કૌરવો અને પાંડવો સૌ માને છે કે સૂર્યાસ્ત થઈ ગયો, સૂર્યગ્રહણના કારણે સૂર્ય થોડાક પલ માટે અદ્રશ્ય થઈ જાય છે અને કૌરવો પાંડવો એવું સમજવા લાગે છે કે સૂર્યાસ્ત થઈ ગયો અને યુદ્ધના નિયમ અનુસાર યુદ્ધ બંધ થઈ જાય છે। યુદ્ધના નિયમમાં સૂર્યાસ્ત થઈ જાય એટલે યુદ્ધ બંધ કરી દેવાનું હોય છે। બંને તરફના લોકો અર્જુનનો અગ્નિદાહ જોવા ભેગા થયા, એટલે કે કૌરવો અને પાંડવો અર્જુન જે અગ્નિદાહ લેવા માટે તૈયાર થઈ ગયો છે તે જોવા માટે બધા ભેગા થાય છે। અર્જુનનો અગ્નિદાહ જોવા જયદ્રથ પણ ઉતાવળે આગળ આવી ગયો। જયદ્રથ ફટાફટ અર્જુન પાસે આવી જાય છે અર્જુનનો અગ્નિદાહ જોવા માટે। કૃષ્ણએ રચેલી સ્થિતિનો ફાયદો જોઈ સૂર્યને ગ્રહણમાંથી બહાર લાવે છે, એટલે જેવો જયદ્રથ અર્જુનની સામે આવે છે તરત જ કૃષ્ણ ભગવાને જે સૂર્યગ્રહણની પરિસ્થિતિ રચેલી હોય તેમાંથી સૂર્યને બહાર લાવી દે છે અને કૌરવો સ્થિતિને સંભાળે તે પહેલા જ કૃષ્ણ અર્જુનને પોતાનું ગાંડી સંભાળીને જયદ્રથનો વધ કરવા જણાવે છે। એટલે અચાનક સૂર્ય પાછો બહાર આવે છે એટલે કૌરવો સ્થિતિને સંભાળી શકતા નથી અને કૃષ્ણ ભગવાન અર્જુનને પોતાનું ધનુષ અને તીર લઈને જયદ્રથને વધ કરવાનું એને મારી નાખવાનું કહે છે। અર્જુનના અચૂક બાણ જયદ્રથને નિહત્તો કરી દે છે, અર્જુન એવો અચૂક બાણ છોડે છે જેનાથી જયદ્રથ નિહત્થો એટલે કોઈ પણ હથિયાર વગરનો થઈ જાય છે અને તેને જયદ્રથને સૂર્યાસ્ત પહેલા મારી અભિમન્યુની હત્યાનો બદલો લેવાનું કાર્ય પૂર્ણ થાય છે અને એ રીતે તે જયદ્રથને સૂર્યાસ્ત પહેલા મારી દે છે। અર્જુનને જયદ્રથનું માથું એવી કળાથી ઉડાવ્યું કે જેથી તે ઉડીને સીધું તેના પિતાના ખોળામાં જઈ પડે છે, એટલે કે અર્જુને એ રીતનું જયદ્રથનું માથું એ રીતે ઉડાવ્યું કે સીધું તેનું માથું ઉડી અને જયદ્રથના પિતા હોય તેના ખોળામાં પડી જાય છે, જેવું વૃક્ષ નીચે બેઠા હોય છે। ખોળામાં કંઈક પડેલું જોઈ તેના પિતા ચોંકી ઉઠ્યા અને ઉભા થઈ ગયા। એમનું પોતાના પુત્રનું જ માથું ખોળામાં પડે છે પરંતુ પિતાને તેનો ખ્યાલ હોતો નથી એટલે તે ચોંકીને ઉભા થઈ જાય છે। આમ કરતા જ જયદ્રથનું માથું જમીન પર પડી ગયું અને તત્કાળ તેમનું મૃત્યુ થયું। જયદ્રથનું માથું જમીન પર પડે છે અને ત્યાં જ તેમનું મૃત્યુ થાય છે। તો આ રીતની એક જયદ્રથની હત્યાનો કૌરવો અને પાંડવોનો પ્રસંગ અહીં આપેલ છે। તો અહીં આપણું સમગ્ર એકમ પૂરું થાય છે, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે નવું એકમ જોઈશું। ઓકે, બાય સ્ટુડન્ટ્સ।